હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું નાસ્તા માટે satpadવાળી ફરસી પૂરી, જેને વર્કીપુરી પણ કહેવામાં આવે છે। તમે જોઈ શકો છો કેટલા સરસ લેયર્સ આવ્યા છે આ પૂરીમાં, અને ખાવામાં પણ આ પૂરી એકદમ ટેસ્ટી લાગે છે। એકદમ ક્રિસ્પી અને ખસ્તા આ પૂરી છે, જેના બધા લેયર્સ પણ એકદમ એક સમાન અને પતલા છે। આ પૂરીને તમે એરટાઇટ ડબ્બામાં ભરીને 20 થી 25 દિવસ સુધી રાખીને ખાઈ શકો છો। તો ચલો મસાલા વર્કીપુરી બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક થાળામાં આપણે 200 ml વાળા 1.5 કપ જેટલો મેદો ઉમેરીશું। મેદાની જગ્યાએ તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો। 2 ટેબલસ્પૂન જેટલો આપણે એમાં ઝીણો રવો ઉમેરીશું। રવાથી આ પૂરી એકદમ ક્રિસ્પી બને છે, તો થોડોક રવો ચોક્કસ ઉમેરવો। અડધી ચમચી એમાં આપણે અજમો ઉમેરીશું। અડધી ચમચી આપણે એમાં વાટેલું અધકચરું જીરું ઉમેરીશું। જીરાને તવા ઉપર થોડું શેકીને મેં ખાંડીમાં અધકચરું વાટી લીધું હતું। અડધી ચમચી કાળા મરીનો પાવડર ઉમેરીશું। 20 થી 25 કાળા મરી લઈને મેં એને પણ ખાંડીમાં વાટી લીધા હતા। સ્વાદ મુજબ એમાં અડધાથી પોણા ચમચી જેટલું મીઠું ઉમેરીશું। 1/8 ટીસ્પૂન એટલે કે 2 ચપટી હિંગ અને 2 ચપટી હળદર ઉમેરી છે। હવે આ બધી જ વસ્તુને આપણે હાથથી બરાબર મિક્સ કરી લઈએ। હવે આપણે એમાં પીગાળેલા ઘીનું મોણ એડ કરવાનું છે। તો આમાં હું 2 ટેબલસ્પૂન જેટલું પીગાળેલા ઘીનું મોણ એડ કરું છું। અહીંયા એમાં હું મુઠ્ઠી વળી શકે એટલું મોણ એડ કરું છું। જો તમે 1 ટેબલસ્પૂન મોણ પણ એડ કરશો તો પણ ચાલશે, કારણ કે પછીથી આમાં લેયર્સ બનાવવા માટે આપણે એક પેસ્ટ લગાવીશું, એમાં ઘી આવી જ જશે। તો મોણ જો તમે આ સ્ટેજ ઉપર ઓછું એડ કરશો તો પણ ચાલી જાય છે। તો મોણને સરસ રીતે લોટમાં મિક્સ કરીને આપણે મુઠ્ઠી બાંધીને જોઈ લેવાનું છે। તો મુઠ્ઠી વાળીને જોઈએ તો તમે જોઈ શકો છો અહીંયા મુઠ્ઠી એકદમ પરફેક્ટ વળે છે। તો હવે આની અંદર આપણે થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું। લોટ બિલકુલ કઠણ કે બિલકુલ પોચો ના બાંધવો, મીડિયમ સોફ્ટ આપણે લોટ બાંધીશું। ટોટલ મેં અડધો કપ એટલે કે 100 ml જેટલું પાણી લીધું હતું, એમાંથી 1 ટેબલસ્પૂન જેટલું જ પાણી વધી ગયું છે, અને આપણો મીડિયમ સોફ્ટ લોટ બંધાઈને તૈયાર છે। હવે આ લોટને આપણે ઢાંકીને 10 મિનિટનો રેસ્ટ આપી દઈએ, જેથી એમાં જે રવો ઉમેર્યો છે સરસ ફૂલી જાય। જ્યાં સુધીમાં આપણા લોટને રેસ્ટ મળે છે ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ બનાવી લઈએ। તો એ માટે એક બાઉલમાં 3 ટેબલસ્પૂન જેટલો આપણે ચોખાનો લોટ ઉમેરીશું। ચોખાનો લોટ ના હોય તો તમે 3 ટેબલસ્પૂન જેટલો મેંદો, કોર્નફ્લોર કે ઘઉંનો લોટ પણ લઈ શકો છો। હવે જેટલો લોટ હોય એટલું જ આપણે એમાં ઘીનું મોણ એડ કરવાનું છે। તો 3 ટેબલસ્પૂન જેટલું જ આમાં હું પીગાળેલા ઘીનું મોણ એડ કરું છું। સરસ રીતે હવે આપણે બંનેને મિક્સ કરી લઈએ, અને આપણે થોડીક લૂઝ એવી સ્મૂધ પેસ્ટ બનાવવાની છે। પેસ્ટ એકદમ ગાઢી નથી રાખવાની, નહીં તો સ્પ્રેડ કરવામાં આપણને ફાવશે નહીં। તો આ રીતની થોડીક લૂઝ પેસ્ટ રાખીશું તો સ્પ્રેડ કરવામાં પણ સરળતા રહેશે। 10 મિનિટનો રેસ્ટ આપી દીધા પછી પ્લેટ ખોલીને આપણે લોટને એક વખત ફરીથી મસળી લેવાનો છે। સરસ લોટ મસળાઈ જાય એ પછી આપણે એમાંથી 7 મીડિયમ સાઇઝના એક સમાન લુઆ તોડીને તૈયાર કરીશું। આ પૂરીનું નામ satpadવાળી પૂરી છે, એટલે 7 લેયર્સ લાવવા માટે આપણે એક સમાન 7 લુઆ તોડીને તૈયાર કરવાના છે। અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા મેં એક સમાન સાઇઝના 7 લુઆ તોડીને તૈયાર કર્યા છે। હવે મેં એક પાટલી લીધી છે અને પ્લેટમાં થોડોક સૂકો ચોખાનો લોટ લીધો છે। એમાં એક લુઓ લઈને આપણે રગદોળીને એકદમ પતલી રોટલી વણીને તૈયાર કરવાની છે। વણવા માટે તમે ચોખાના લોટની જગ્યાએ મેંદો, કોર્નફ્લોર કે ઘઉંનો લોટ પણ લઈ શકો છો। તો અહીંયા એકદમ મોટી સાઇઝની મેં પતલી રોટલી વણી છે, તમે જોઈ શકો છો। સેમ આ જ રીતે આપણે એક જ સાઇઝની બાકીની 6 રોટલી વણીને તૈયાર કરવાની છે। રોટલી પણ તમારે નાની મોટી સાઇઝની નથી વણવાની, સાથે રોટલી એક સમાન સાઇઝની જ વણશો તો પૂરીમાં લેયર્સ એકદમ સરસ આવશે। તો રોટલી કેટલી પતલી છે એ પણ હું તમને બતાવું છું। તો હવે આપણે આ રોટલીને એક પ્લેટમાં મૂકી દઈએ। અહીંયા તમે જોઈ શકો છો, સાતે રોટલી એક સમાન સાઇઝની જ મેં વણીને તૈયાર કરી લીધી છે। જો તમને થોડો ડાઉટ લાગે તો વણ્યા પછી બધી જ રોટલી એકની ઉપર એક મૂકીને તમારે માપી લેવાની છે અને ફરીથી થોડી વણી લેવાની છે। તો હવે ફરીથી મેં પાટલી લીધી છે, એના પર આપણે એક રોટલી મૂકીને જે આપણે ઘી અને ચોખાના લોટની પેસ્ટ બનાવી હતી એ લગાવી દઈશું। હાથથી સરસ રીતે આ પેસ્ટને આપણે ફેલાવી લેવાની છે આખી રોટલી ઉપર। ક્યાંય પણ સાઈડ ઉપર પણ જગ્યા ખાલી ના રહેવી જોઈએ, એકદમ સરસ પેસ્ટ ફેલાવવાની છે। તો હવે એની ઉપર આપણે બીજી એક રોટલી મૂકીશું અને એની ઉપર પણ આપણે સેમ એ જ રીતે પેસ્ટ લગાવી દઈશું। આ જ રીતે એકની ઉપર એક રોટલી મૂકીને આપણે સાતે રોટલી પર પેસ્ટ લગાવી દેવાની છે। જો તમે પેસ્ટ ઓછી લગાવશો તો જે લેયર્સ છે બરાબર તળાયા પછી ખુલીને નીકળશે નહીં। તો પેસ્ટ લગાવવામાં બિલકુલ પણ કંજૂસી ના કરવી। અહીંયા મેં સાતે રોટલી ઉપર સરસ પેસ્ટ લગાવી દીધી છે। હવે આ રોટલીને બધી જને આપણે ફોલ્ડ કરતા રહીને પોતાની તરફ લાવવાનું છે। તો આ રીતે જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે એકદમ ટાઈટ રોલ બનાવતા રહીને આપણે પોતાની સાઈડ આપણી સાઈડ લાવવાનું છે।
આ રીતે જ્યારે સરસ રોલ બની જાય ત્યારે ફરીથી આપણે એને થોડો હાથથી રોલ કરી લઈશું, જેથી જે રોલની સાઇઝ છે એ પણ થોડી મોટી થઈ જાય. તો પાટલી પર ના ફાવે તો પાટલી હટાવીને આપણે બોર્ડ ઉપર જ આ રીતે હું એને રોલ કરી દઉં છું. હવે આપણે એની જે સાઈડની થોડીક એજીસ છે એ થોડી આપણે કટ કરી લઈશું. એને પણ ફેંકવી નહીં, એમાંથી પણ નાની નાની સાઇઝની 2 પૂરી બની જાય છે, પણ જે સાઈડનો ભાગ છે એમાં લેયર્સ બરાબર નથી આવતા. તો હવે અડધા ઇંચના ટુકડામાં આપણે આ રીતે લુઆ કટ કરી લઈશું. આટલી ક્વોન્ટિટીમાં 14 થી 15 મીડિયમ સાઇઝની પૂરી બનીને તૈયાર થશે. તો લુઆને આ રીતે આપણે થોડો ખોલી લઈશું અને હાથથી દબાવીને ચપટો કરી લઈશું. આ જ રીતે બધા જ લુઆ બનાવીને આપણે તૈયાર કરી લેવાના છે. હવે પૂરી બનાવવા માટે ફરીથી મેં પાટલી લીધી છે અને લુઆ પણ બધા જ મેં તોડીને તૈયાર કરી લીધા છે. હવે એક લુઓ લઈશું આપણે અને સૂકા ચોખાના લોટમાં રગદોડીને આપણે મીડિયમ થિકનેસની પૂરી વણવાની છે. પૂરી એકદમ પતલી પણ નથી વણવાની અને એકદમ જાડી પણ નહીં રાખીએ, મીડિયમ પૂરી જ વણીશું. અને ગેસ ઉપર મેં તેલ પણ મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો બધી જ પૂરી આપણે આ જ રીતે વણીને તૈયાર કરી લઈએ. વણતી વખતે પ્રેશર જે છે એકદમ વધારે ના આપવું, થોડું હળવા હાથે વણશો તો પૂરીમાં લેયર્સ જે છે સરસ ખુલીને નીકળશે. તો તમે જોઈ શકો છો અહીંયા બધી જ પૂરી મેં વણીને તૈયાર કરી લીધી છે. હવે આપણે એને ફ્રાય કરી લઈએ. તેલ જ્યારે સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં એક એક કરીને 4 થી 5 પૂરી એકસાથે એડ કરીશું, કારણ કે બધી એમાં નહીં સમાય. તેલ મીડિયમ ગરમ હોય ત્યારે જ પૂરી એડ કરવી અને ધીમા તાપે આપણે એને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય થવા દઈશું. આ જે પૂરી છે ને ફ્રાય થવામાં 2 થી 3 મિનિટથી વધારે સમય નથી લાગતો, એકદમ જલ્દી એ ફ્રાય થઈ જાય છે. તો આ રીતે વચ્ચે વચ્ચે જારાથી એને ફેરવતા રહીને આપણે એને ફ્રાય થવા દઈશું. 2 થી 3 મિનિટ પછી જ્યારે પૂરી સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ જાય તો આપણે બહાર એક ટિશ્યુ પેપર ઉપર એને કાઢી લઈશું. તમે જોઈ જ શકો છો કે લેયર્સ આમાં એકદમ સરસ રીતે ખોલીને નીકળ્યા છે. બીજા બેચની પણ પૂરી મેં આ જ રીતે ફ્રાય કરી લીધી છે, તો એને પણ આપણે બહાર કાઢી લઈએ અને બાકીની બધી જ પૂરી તમારે આ જ રીતે તળીને તૈયાર કરી લેવાની છે. ખાવામાં એકદમ ક્રિસ્પી, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી આ ખસ્તા પૂરી હોય છે. તો તમે પણ ચોક્કસથી આ રેસીપીને ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ મસાલા વર્કીપુરી એટલે કે ફરસી પૂરીની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.